હેલો ફ્રેન્ડ્સ, આજે મારો ફર્સ્ટ વ્લોગ વિડીયો જઈ રહ્યો છે અપલોડ થવા. આ વિડીયો 15 સપ્ટેમ્બર 2023ના રોજનો છે, જે શ્રાવણ મહિનાના લાસ્ટ જે અમાસ આવે છે તેના દરાપુરમાં જે મેળો યોજાય છે દર વર્ષે, એ શ્રાવણ અમાસનો મેળો વિડીયો બ્લોગ કરી રહ્યો છે. અહીંયા મેં નાના નાના વિડીયો ક્લિપ્સ એડ કર્યા છે જે મેળામાં કેપ્ચર કર્યા હતા. અહીંયા મેં પોસ્ટ કર્યા છે. મેળામાં ખૂબ જ મજા આવી, બાળપણના યાદ આવી ગયું. જેમ બાળપણમાં મેળામાં જવા માટે જીદ કરતા હતા, નાની વસ્તુઓ નવી ખરીદવા માટે જે એક્સાઇટમેન્ટ થતી હતી, એવી જ એક્સાઇટમેન્ટ ઘણા વર્ષો પછી અમે અનુભવી. અને આજે પ્રખ્યાત મંદિર છે હનુમાનજી દાદા, અને નિયરેસ્ટમાં જે શિવલિંગ્સ હતા, શંકર ભગવાનના જે મંદિર હતા, અમે ત્યાં પણ વિઝિટ કર્યું. અને આ મંદિરની પરિસર થોડો ટાઈમ સ્ટે કર્યો હતો. ત્યાં મંદિરના પરિસરમાં સરસ મેળામાં ખૂબ જ મજા આવી, બહુ જ એન્જોય કર્યું. મેળામાં સાંજે ઘણું લેટ થઈ ગયું હતું, સાંજે વિડીયો શૂટ કરી શકી નહીં, પણ ખૂબ જ યાદગાર દિવસ રહ્યો અમારી માટે. તો નેક્સ્ટ ટાઈમ જ્યારે અમાસ શ્રાવણ મહિનાનો જ્યારે લાસ્ટ અમાસ હોય ત્યારે તમે અહીંયા દરાપુરા જરૂરથી વિઝિટ કરી શકો છો. મારા દિવસે પણ તમે જો હનુમાન દાદાના દર્શન કરવા માંગતા હોય તો એક વખત અહીંયા જરૂરથી મંદિરનું વિઝિટિંગ કરજો. થેન્ક યુ ફોર વોચિંગ માય વિડીયોઝ. અને વિડીયોઝ પસંદ આવ્યા હોય તો લાઈક, શેર એન્ડ સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. થેન્ક